હાલ જ્યારે લોકડાઉનની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેવા સમયે લોકો પરિવાર સાથે સમય પસાર કરી રહ્યા છે. આજે એવા પરિવારની વાત કરીએ ચરવા જઈ રહ્યા છે કે તેઓ અંજારમાં રહે છે. અંજાર શહેર ભાજપના પ્રમુખ પદ ધરાવતા અમરીશભાઈ કંદોઈ પોતાના સંયુક્ત 20 વ્યક્તિ સાથે હળી મળીને રહે છે. હાલ લોકડાઉનના સમયમાં આ પરિવારના સભ્યો દિવસ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ સાથે રામાયણ, મહાભારત અને ન્યૂઝ ઓનના સમાચાર જોવાનું ચૂકતા નથી. તેમના સુપુત્ર જુદી જુદી ગેમ રમે છે તો પરિવારની મહિલાઓ સમયમાં જુદી જુદી વાનગીઓ બનાવે છે. કોરોના વાયરસને લઈને લોકો ઘરની બહાર ન નીકળે તે સૂત્ર સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. અમરીશભાઈ કંદોઈ પોતાની મીઠાઈની દુકાનમાં વધેલી તમામ મીઠાઈ ગરીબોને આપીને મહત્વનું કાર્ય કર્યું છે. તેઓ ગુજરાત મીઠાઈ એસોસિએશન તેમજ અંજાર એસોસિએશનના પ્રમુખ છે. મારું નામ કંદોઈને અમરીશભાઈ છે ને અમે એક રીતે તો લોકડાઉન થયું છે તો ફેમિલી સાથે આપણે ટાઈમ સ્પેન્ડ કરવાનો મોકો મળ્યો છે. તો આપણે મોદીજીએ જે પણ કીધું છે આપણને એનો આપણે ચુસ્તપણે પાલન કરવું જોઈએ ને આપણા જ સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે આપણે જ લડવાનું છે આ જંગ સામે. ને એવી જ રીતે આપણે ઘરમાં રહીને જો જરૂરિયાતની વસ્તુ હોય તો જ આપણે લેવા નીકળવું જોઈએ, નહીતર આપણે ટાઈમ ખોટો આપણો બહાર જઈને આપણા જ સ્વાસ્થ્યને આપણે નુકસાન ન પહોંચાડવું જોઈએ. તેમજ લોકડાઉનનો 21 દિવસનો જે જાહેરાત કરવામાં આવી છે તે એક રીતે તો સારું જ છે કે આપણે ઘરે દરેક ફેમિલી મેમ્બર સાથે આપણે ટાઈમ વિતાવી શકીએ છીએ, નહીતર એ લોકો બહારે હોય ને આપણે અમે તો સ્ટડી કરતા હોય એટલે અમને ટાઈમ ન મળે એ લોકો સાથે રહેવાનો. તો એક રીતે આ એક સારો નિર્ણય કહેવાય ને એ આપણા માટે જ સારું છે, એટલે આપણે એનો ચુસ્તપણે સૌ સાથ અને સહકાર આપીને એનું પાલન કરવું જોઈએ. મારું નામ જીતેશભાઈ કંદોઈ, મારી મીઠાઈ દુકાન છે. પણ આપણે આજે મોદી સાહેબે જે લોકડાઉન વિશે જે આપણે કીધું છે એ આપણે એને ચુસ્ત પાલન કરવું જોઈએ ને રાખવું જ જોઈએ ને આપણે આપણા માટે સારું છે એમ પ્રજા માટે ને એને કર્યું છે આપણા માટે બહુ સારું કર્યું છે ને આપણે એનું પાલન કરવું જ જોઈએ, કારણ કે આપણા પ્રજાના હિતમાં છે. કાંઈ એને તો કાંઈ નથી, સરકારી અધિકારીઓ આવે એને આપણે સાથ સહકાર આપવો જોઈએ. એના કયું માં આપણે કહીએ એ આપણે કહે એનું પાલન કરવું જોઈએ, સમજ્યા ને. આપણે માટે જ છે, એના માટે કોઈ માથે નથી. જે મોદી સાહેબે કીધું છે એના માટે નથી કીધું, કાંઈ આપણા માટે જ કીધું છે. કંદોઈ છે. અત્યારે જે લોકડાઉન કર્યો છે, જે કોરોના વાયરસ થકી કરવામાં આવ્યો છે, એ બહુ જ સારું કરવામાં આવ્યું છે. એક તો આપણા સ્વાસ્થ્યને સુરક્ષા માટે અને બીજું કે આપણા પરિવાર સાથે આપણે સરસ એવો સમય બિતાવી શકીએ છીએ. જ્યારે અમારું જ ઘર જોઈ લઈએ આપણે, તમે ઘરમાં 20 જણા છીએ બરાબર, હવે 20 જણા છીએ એટલે એટલું મજા આવે છે રમવાની કરવાની, જે બધા આખો દિવસ મોબાઈલ ટીવી ધંધો રોજગાર આપણે એવી રીતે જીવન પસાર કરતા હોઈએ છીએ, એની જગ્યાએ આજે અમે બધા એક સાથે છીએ તો રોજ રાતે અલગ અલગ ગેમો રમીએ છીએ અને સરસ એવા હસી મજાકથી અમારા દિવસો પસાર કરીએ છીએ અને બહુ જ મજા આવે છે. આવું લોકડાઉન જો આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને આપણા પરિવાર માટે પણ સારું છે. જો આપણે આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશું તો સરસ એવું આગળ આપણે જીવન વિતાવી શકશું. જો આપણે જ બહાર નીકળશું તો આપણું જીવન અહીંયા ને અહીંયા જ પૂરું થઈ જશે. અત્યારે લોકડાઉનની પરિસ્થિતિ છે ત્યારે તમે શું કહેશો? મારું નામ અમરીશભાઈ કંદોઈ, અંજાર મીઠાઈ પર્સનલ એસોસિએશનના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. મોદી સાહેબના સૂચના મુજબ લોકડાઉનનું અમે ચુસ્તપણે પાલન કરીએ છીએ અને અમારા એસોસિએશનને પણ અમે અપીલ કરી દીધી છે કે આ લોકડાઉન છે તો આ લોકડાઉનમાં આપણે મોદી સાહેબની જે સૂચના આવે એ આપણે અમલમાં મૂકવાની અને કોઈ બી સંજોગોમાં આપણે ઘરેમાંથી બહાર ન નીકળવું એ આપણા માટે હિતવાયક છે. એટલે કે આ તો ભાઈ આપણા માટે પોતા માટે જ છે. આ લોકડાઉન કર્યું છે સરકારે તો સરકારનો પૂરેપૂરું આપણે પાલન કરવું એ આપણી ફરજ છે. માટે અમે તો અમારી દુકાનમાં મીઠાઈ જેટલી હતી એસોસિએશન આખું નક્કી કર્યું કે આપણે આપણી દુકાનમાં મીઠાઈ પડી બગડે એને કરતાં શ્રમ વિસ્તારમાં અમે ઓછામાં ઓછી નહીં વેચી હોય તો 1000-1200 કિલા બધાને ગરીબ શ્રમ પડ્યું અને વેચી આપી એસોસિએશન આખે નક્કી કર્યું એટલે બધાને આપી દીધી. માટે લોકડાઉનને આપણે પૂરેપૂરો સહયોગ આપો એ આપણી રાષ્ટ્રની હિત માટેની વાત છે.